तो आ वच्चे एक महत्वपूर्ण समाचार सामे आवी रह्या छे। जे गजगरा छेल्ला बे दिवस थी चाली रह्यो छे मेयर अने कमिश्नर वच्चेनो, ते हवे पहोंच्यो छे सीएमओ सुधी, एटले के मुख्य प्रधानना कार्यालय सुधी पहोंच्यो छे सीएम पासे। जो के ओपोजिशने पण तेमने मळवानो समय मांग्यो छे। बे वर्षमां शासक पक्षने विश्वासमां लीधा वगर जे कामो रजू करवामां आव्या तेने लईने अमदावादमां मेयर अने कमिश्नर वच्चेनो विवाद हवे सीएम सुधी पहोंच्यो छे। अने मेयरे कमिश्नरनी फरियाद करवा सीएम पासे समय मांग्यो छे। डेप्युटी कमिश्नर સાંગવાન બિનકાર્યક્ષમ હોવાની પણ ફરિયાદ કરવામાં આવશે। બે વર્ષમાં શાસક પક્ષને વિશ્વાસમાં લીધા વગર જે કામો રજૂ કરવામાં આવશે તેને લઈને પણ આ જે મુદ્દો જે છે તે સીએમ સુધી પહોંચી ચૂક્યો છે। વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિર્મલ દવે। નિર્મલ, છેલ્લા બે દિવસથી આ ગજગરા જે ચાલી રહ્યો છે મેયર અને કમિશનર વચ્ચેનો, આ તમામ બાબતો હવે સીએમ સુધી પહોંચી ચૂકી છે। જે રીતે અમદાવાદ કોર્પોરેશનનો રાજકીય પાંખ અને વહીવટીય પાંખ વચ્ચેનો જે આંતરિક કલેશ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો હોય તેમ લાગી રહ્યું છે। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિજય નહેરા છે તે શાસક પક્ષના જે હોદ્દેદારો છે, મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે અન્ય અગ્રણીઓ હોય, તેને કોઈને ગાંઠતા નથી તેવી ફરિયાદ કેટલાય સમયથી ઉઠી છે અને આ અંગે આંતરિક રોષ છે તે ચરમસીમા પર પહોંચ્યો છે। મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સુધી આ રજૂઆત કરવા માટે શાસક પક્ષ તૈયાર થયો છે તેવી સૂત્રીય માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને તે જ માહિતી અનુસંધાન સીએમ પાસે સમય માંગવામાં આવ્યો છે કે આ જે રજૂઆત છે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર છે તે કોઈને ગાંઠતા નથી તે પ્રકારની રજૂઆત કરવા માટે મુખ્યમંત્રી પાસે સમય માંગવામાં આવ્યો છે તે પ્રકારની સૂત્રીય માહિતી પ્રાપ્ત થઈ રહી છે। જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર છે તેના દ્વારા શાસક પક્ષને વિશ્વાસમાં લીધા વગર અનેક કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે, ચાહે રોડ રસ્તાની વાત કરવામાં આવે કે અન્ય કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયાની વાત કરવામાં આવે, આ તમામ પ્રક્રિયાઓમાં શાસક પક્ષને ક્યારેય પણ વચ્ચે રાખવામાં નથી આવ્યા તેવી છેલ્લા બે વર્ષથી ગતિવિધિઓ જોવા મળી છે અને તે ગતિવિધિઓના અનુસંધાને શાસક પક્ષનો ક્યાંક ઈગો ગવાયો હોય તેવી સ્થિતિ સામે આવી છે અને તેના જ અનુસંધાને કેટલાય સમયથી જે આંતરિક રોષ જોવા મળી રહ્યો છે, આંતરિક કલેશ જોવા મળી રહ્યો છે તે અંગેની રજૂઆત હવે ઉચ્ચ કક્ષાએ કરવાની તૈયારી શાસક પક્ષ દ્વારા કરી દેવામાં આવી છે। મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સમક્ષ આ અંગેની રજૂઆત કરવા માટે સમય માંગવામાં આવ્યો છે તેવી સૂત્રીય માહિતી પ્રાપ્ત થઈ રહી છે। મુખ્યમંત્રી આ અંગેનો સમય ક્યારે આપે છે તે હજી સુધી માહિતી સામે આવી નથી, પરંતુ મુખ્યમંત્રીના માનીતા અધિકારી તરીકેની છાપ ધરાવતા મ્યુનિસિપલ કમિશનર છે વિજય નહેરા, તેમની વિરુદ્ધમાં આ અંગેની રજૂઆત કરવાની છે, એટલે આ અંગે કોઈ નિર્ણય લેવાય છે કે કેમ તે જોવાનું રહ્યું। ખાસ કરીને શાસક પક્ષની માંગણી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની બદલી થાય અથવા તો તેઓ શાસક પક્ષને વિશ્વાસમાં લઈ અને કામગીરી કરે, અમદાવાદ કોર્પોરેશનની કામગીરી કરે અને અમદાવાદનો વિકાસ કરે તે અંગેની ફરિયાદ ઉઠી છે, ત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ક્યારે સમય આપે છે તે જોવાનું રહ્યું છે। આભાર તમામ માહિતીને પૂરી વિગત આપવા બદલ। તો ચૂંટાયેલી પાંખ અને બીજી તરફ જે વહીવટી પાંખ છે તે બંને વચ્ચે હાલ તો એક રીતે ગજગરાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે કમિશનર અને સામે મેયર, મેયરે જો કે સમય માંગ્યો છે સીએમને મળવા માટે અને આ અંગે તેઓ રજૂઆત કરવાના છે, સાથે પ્રદીપસિંહ જાડેજાને પણ તેઓ રજૂઆત કરશે।